નમસ્કાર મિત્રો, શ્રી કૃપાલુ શૈક્ષણિક સંકુલ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। આવા જ એજ્યુકેશનલ વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ 15 ની અંદર આપણે આગળ કન્ટિન્યુઅસ ચાલીએ। આગળના જે ટોપિક લીધા એને શોર્ટમાં આપણે યાદ કરીએ। નિવસનતંત્ર એટલે શું, તેના ઘટકો, તેની વિશેષતાઓ, પર્યાવરણ એટલે શું, તેની વિશેષતાઓ, નિવસનતંત્રના પ્રકારો। ત્યાર પછી છેલ્લા વિડીયોની અંદર આપણે જોયું લેક્ચરની અંદર કે આહાર શૃંખલા અને આહાર જાળ। આહાર શૃંખલા શું છે અને આહાર જાળ છે શું છે એ પણ આપણે વિગતે સમજ્યા। ત્યાર પછી નેક્સ્ટ લેક્ચર 4 એની અંદર આપણે ટોપિકને સમજવા જઈ રહ્યા છીએ। નિવસનતંત્રમાં ઉર્જાનો પ્રવાહ એટલે કે ઉર્જાનું વહન, અને એ જ લેક્ચર 4 ની અંદર બીજો ટોપિક આપણે સમજવાનો છે નિવસનતંત્રમાં ઉર્જા વહનના અભ્યાસ પરથી તારવેલ સમજૂતી। એટલે કે આ ટોપિકને સમજ્યા પછી શું તારણો નીકળે એ આપણે અહીંયા સમજવાનું છે। જે વિદ્યાર્થીઓને પોષક સ્તરની અંદર જે આપણે આહાર શૃંખલા અને આહાર જાળ જેને ક્લિયર થઈ ગયું, સમજાઈ ગયું, એના માટે આ પ્રશ્ન સરળ થઈ જશે। એની અંદર પણ આપણે માઇનોર સમજાવ્યું હતું કે જે પ્રવાહ છે ઉર્જાનો એ એક દિશ છે, એક તરફી છે, પોષક સ્તર છે, ચક્રીય છે। એ જ મુદ્દા ઉપર આપણે આગળ અહીંયા ડીપમાં સમજવાનું છે। તો લઈએ કે નિવસનતંત્રમાં ઉર્જાનો પ્રવાહ અથવા તો ઉર્જા વહન સમજાવો। શું કહેવા માંગે છે તો કે આહાર શૃંખલાનું દરેક ચરણ પોષક સ્તર રચે છે। જે આપણે આહાર શૃંખલા સમજ્યા તેની અંદર સમજાવ્યું હતું કે સૌર ઉર્જા છે પ્રકાશસંશ્લેષણની ક્રિયા દ્વારા વનસ્પતિમાં આવે છે, એટલે વનસ્પતિ છે એક પ્રકારનું પોષક સ્તર રચે છે। વનસ્પતિને ખાનારા તૃણાહારી છે તો એ ઉર્જા તૃણાહારીમાં જાય છે, તો કે તૃણાહારી પણ એક પ્રકારનું પોષક સ્તર છે। એ જ તૃણાહારીને ભક્ષણ કરનારા માંસાહારીઓ છે તો એ જ માંસાહારીઓમાં જાય છે, તો માંસાહારી એક પોષક સ્તર રચે છે। એટલે કે આ શૃંખલાનું દરેક ચરણ, દરેક કડી, દરેક તબક્કાઓ એ એક એક પોષક સ્તરની રચના કરે છે, જે આપણે આગળ સમજાતા। પછી શું કહે છે તો કે નિવસનતંત્રમાં ઉર્જાનું વહન ઉત્પાદકોથી શરૂ થાય છે। આ પણ ટોપિક આપણે ચાર્ટ દ્વારા સમજાતા, ગ્રાફ દ્વારા, કે કોઈ પણ નિવસનતંત્ર છે એમાં ઉર્જાનું વહન ઉત્પાદકોથી શરૂ થાય છે। કારણ કે આપણે પહેલા પણ શીખ્યું સૌર ઉર્જાનો સીધો ઉપયોગ પેલું કોણ કરે છે આહાર માટે, તો આપણે બધાને ખબર છે હરિતકણ ધરાવનાર લીલી વનસ્પતિઓ પ્રકાશસંશ્લેષણની ક્રિયા દ્વારા રાસાયણિક ઉર્જા રૂપે ઉત્પાદકોની અંદર પહેલી ઉર્જાનો સંગ્રહ થાય છે। એટલે કે ઉર્જાના નિવસનતંત્રમાં ઉર્જાનું વહન છે ઉત્પાદકોથી ચાલુ થાય છે। હવે શું થાય છે તો કે ઉત્પાદકો કઈ રીતે ઉર્જાનું પોષક સ્તર રચે છે તો કે સૌર ઉર્જા છે ઉર્જાનો સ્ત્રોત છે, એનો ઉપયોગ કઈ રીતે કરે છે ઉત્પાદકો એટલે લીલી વનસ્પતિઓ, સ્વયંપોષી વનસ્પતિઓ। એ શું કરે છે તો કે સૌર ઉર્જાનું પ્રકાશસંશ્લેષણની ક્રિયાથી, હવે પ્રકાશસંશ્લેષણની ક્રિયા શું છે તો કે વનસ્પતિની અંદર રહેલા હરિતકણો ની મદદથી વાતાવરણમાંનો CO2, સૂર્યપ્રકાશ અને મૂળે ચૂસેલા પાણી આ બધું સાથે મળી અને પર્ણની અંદર એક રાસાયણિક પ્રક્રિયા થાય છે અને એની અંદરથી પોષક ઉર્જા ઉત્પન્ન થાય છે। એટલે કે ઉત્પાદકો સૌર ઉર્જાનું પ્રકાશસંશ્લેષણની ક્રિયાથી જો ખોરાક સ્વરૂપે, રાસાયણિક ઉર્જા રૂપે પ્રથમ પોષક સ્તર રચે છે। આપણે અહીંયા જોયું કે દરેક ચરણમાં પોષક સ્તર રચે છે, એમાં ઉત્પાદકો છે પહેલું ચાલુ થાય છે। એટલે કે ઉત્પાદકોની અંદર પ્રથમ પોષક સ્તર રચાણું પહેલું। હવે શું કહે છે આગળ તો કે આપણે પ્રશ્ન છે કે ઉર્જાનું વહન કઈ રીતે થતું જાય છે। એટલે સૌર ઉર્જા છે ઉત્પાદકોમાં આવી પ્રથમ સ્તર રચાણું, હવે એ ઉર્જા આગળ વહન પામતી જાય છે, ક્યાં જાય છે તો કે ઉત્પાદકોમાંથી ઉર્જાનું વહન એના પછીના ઉપલા પોષક સ્તરે રહેલા સજીવો। એટલે એવા કયા સજીવો તો કે પ્રથમ ઉપભોગીઓ આપણે કીધું જે આહાર શૃંખલા આહાર જાળમાં સમજાતી। ઉત્પાદકોમાંથી ઉર્જાનું વહન ક્યાં ગયું છે તો કે પ્રથમ કક્ષાના ઉપભોગીઓ છે, એટલે આ સજીવો કયા તો કે તૃણાહારી। એટલે સૌર ઉર્જામાંથી ઉત્પાદકમાં આવ્યું, ઉર્જા ગઈ, હવે ઉર્જાથી વહન કેમનું ગયું તો કે એના પછી એને ખાનારા કોણ છે તૃણાહારી, તો કોણ છે હરણ, સસલા, ગાય, ઘાસ ખાઈને જીવનાર, તો કે એ ઉર્જા ઉત્પાદકમાંથી
તૃણાહારીમાં આવે છે, તૃણાહારી તરફ વહન પામતું જાય છે. હવે આગળ જઈએ તો કે માંસાહારી છે એ તૃણાહારી સજીવનું ભક્ષણ કરે ત્યારે ઉર્જા માંસાહારીમાં વહન પામે. એટલે કે સૌર ઉર્જા વનસ્પતિમાં આવી, વનસ્પતિને તૃણાહારીએ ખાધું અને તૃણાહારીમાં ઉર્જા ગઈ. તૃણાહારી સસલા હરણને શિકાર કરીને માંસાહારી પ્રાણીઓ પોતાનો ખોરાક લે છે, તો કે એ તૃણાહારીમાંથી ઉર્જાનું વહન કઈ તરફ ગયું? માંસાહારી તરફ જાય છે. એકંદરે સેલો ટોપિક છે, સ્ટેપ બાય સ્ટેપ ચાલ્યું આવવાનું છે. આ રીતે વહન પામે છે. આ ઉર્જાનું વહન ક્યાંથી કઈ તરફ થયું? તો કે પહેલું કેમાં થયું? ઉત્પાદકોમાંથી ઉપભોગીઓ, ઉત્પાદકોથી ઉપભોગીઓ તરફ વહન પામતું જાય છે. અને આપણે આગળના લેક્ચરની અંદર પણ આપણે સમજ્યું છે કે દરેક અવસ્થાએ ઉર્જાનું શું થતું જાય છે? ઘટાડો થતો જાય છે. તો કે શું કહે છે આગળ? તો કે નિવસન તંત્રમાં સૌર ઉર્જાનું પ્રવેશ દ્વાર કોણ છે? તો કે સૂર્યની અંદર જે ઉર્જાનો જથ્થો છે એ સૌર ઉર્જાનું પ્રવેશ દ્વાર કોણ થયું? એ સૌર ઉર્જા પહેલા કેમાં એન્ટર થઈ? તો કે ઉત્પાદકો એટલે કે લીલી વનસ્પતિમાં. લીલી વનસ્પતિ એટલે સ્વયંપોષી સજીવોમાં, સ્વયંપોષી એની અંદર દાખલ થાય છે અને એના દ્વારા એ ઉપભોગીનો ઉર્જાનો સ્ત્રોત બને છે. એટલે કે પહેલો જે ઉર્જા પૃથ્વી ઉપર નિવસન તંત્રો આવેલા છે એમાં સૌર ઉર્જાનો પ્રવેશ દ્વાર ઉત્પાદકો થયો. એટલે કે પહેલી જ ઉર્જા આવી કેમાં? સમગ્ર સૃષ્ટિમાં વનસ્પતિમાં આવે છે. આમ રાસાયણિક ઉર્જા એ સમગ્ર જીવસૃષ્ટિના સજીવ સમુદાયની બધી જ ક્રિયાઓનું સંપાદન કરવામાં મદદરૂપ થાય છે. એટલે કે મહત્વની પહેલી ક્રિયા કઈ થઈ? તો કે સૌર ઉર્જાને ઉત્પાદકની અંદર પ્રકાશસંશ્લેષણની ક્રિયા દ્વારા એન્ટ્રી મળે છે, પ્રવેશ મળે છે અને પછી જ બાકીની સજીવ સૃષ્ટિ એના આધારે જીવી છે. એટલે મહત્વનું છે આપણા માટે કોણ છે? રાસાયણિક ઉર્જા દ્વારા સૌર ઉર્જા જે દાખલ થાય છે અને એ જ સજીવ સૃષ્ટિના સજીવ સમુદાયની બધી જ ક્રિયાઓ માટે સંપાદન કરવામાં મદદરૂપ બને છે. નિવસન તંત્રમાં ઉર્જાનું વહન હંમેશા એક માર્ગી હોય છે. ફરીને યાદ કરો, આપણે ત્રીજા લેક્ચરની અંદર લીધું હતું કે વનવે છે, સૌર ઉર્જા છે વનસ્પતિમાં આવી, વનસ્પતિમાંથી તૃણાહારીમાં, તૃણાહારીમાંથી નીચલી કક્ષાના માંસાહારી, નીચલી કક્ષાના માંસાહારીમાંથી ઉપલબ્ધ. એટલે એક દિશ માર્ગીય ઉર્જા વહન જોવા મળે છે. એટલે કઈ રીતે થાય છે? તો અહીં મેં સમજાવ્યું. આમ સૌર ઉર્જા, સૂર્યની સૌર ઉર્જા કેનામાં ગઈ? ઉત્પાદકોમાં, એટલે કે વનસ્પતિમાં પ્રકાશસંશ્લેષણ ક્રિયા દ્વારા. એમાં જે ઉર્જા આવી એ ઉર્જાનો ઉપયોગ કોણે કર્યો? તૃણાહારીમાં સસલા, હરણ, ગાય, ભેંસ એને કર્યો. એનો ઉપયોગ કોણે કર્યો? તો કે માંસાહારી. તો કે માંસાહારીને નીચલી કક્ષાના માંસાહારી, પછી છેલ્લે ઉચ્ચ કક્ષાના માંસાહારી. આમ આ રીતે વહન પામે છે. એટલે આપણો ટોપિક શું છે? નિવસન તંત્રમાં ઉર્જાનો વહન કઈ રીતે પામે છે? તો શોર્ટમાં સમજવું હોય તો કે સૌર ઉર્જાનો ઉર્જા છે એ પહેલા વનસ્પતિની અંદર વહન પામે છે, વનસ્પતિમાંથી તૃણાહારીમાં વહન પામે છે, તૃણાહારીમાંથી નીચલી કક્ષાના માંસાહારીમાં વહન પામે છે અને માંસાહારીમાંથી ઉચ્ચ કક્ષાના માંસાહારીમાં. એટલે કે એક માર્ગી તરફ વહન પામતી જાય છે. આ રીતે માંસાહારી તરફ વહન પામે છે. પણ અહીંયા શું કહે છે? તે ફરીને ઉત્પાદકો તરફ પાછી આવી શકતી નથી. એટલે એવું નહીં બને કે માંસાહારીમાંથી તૃણાહારીમાં આવે, તૃણાહારીમાંથી વનસ્પતિમાં ઉર્જા, એવું બની શકશે નહીં. વનવે એક દિશ માર્ગ છે. સૂર્યમાંથી વનસ્પતિ, વનસ્પતિમાંથી તૃણાહારી, તૃણાહારીમાંથી માંસાહારીમાં. એટલે આ રીતે નિવસન તંત્રમાં કોઈ પણ તમે આર શૃંખલા લઈ લો, દરેક આર શૃંખલાની અંદર આ જ સિદ્ધાંતથી ઉર્જાનું વહન થતું જોવા મળે છે. આમ એક સ્તરથી બીજા સ્તર તરફ વહન દરમિયાન ઉર્જાનો જથ્થો વ્યય પામે છે. આપણે ગયા લેક્ચરની અંદર પણ કીધું હતું કે ઉર્જા છે માં ઘટાડો થતો જાય છે. સૂર્ય ઉર્જા છે મુખ્ય ઉર્જાનો સ્ત્રોત છે. એમાંથી 1% જેટલી ઉર્જા વનસ્પતિમાં આવી, વનસ્પતિમાંથી તૃણાહારીમાં જશે તો એમાં પાછી 1% નહીં જાય. શું કામ? તો કે વનસ્પતિએ પોતાનું જીવન જીવવા માટે, વૃદ્ધિ વિકાસ માટે, દરેક ઋતુઓ સામે, તાપ સામે ટકી રહેવા માટે એ 1% સૌર ઉર્જા છે એમાંથી અમુક ઉર્જા પોતે પોતાના જીવનકાળ દરમિયાન વાપરશે અને વધે છે એટલી જ ઉર્જા તૃણાહારીમાં જશે. તો કે તૃણાહારીમાં દાખલા તરીકે હરણ છે, તો હરણ છે પોતાનું જૈવિક ક્રિયા કરવા માટે ઉર્જા અમુક ટકા વાપરશે, પોતાના વૃદ્ધિ વિકાસમાં અમુક ટકા વાપરશે.
અને બાકીની જે વધે છે એમાંથી માંસાહારી. એટલે કે ક્રમશઃ શું અહીં કહે છે કે એક સ્તરથી બીજા સ્તર તરફ વહન દરમિયાન ઉર્જાનો જથ્થો વ્યય પામતો જાય છે અને તેનો પુનઃ ઉપયોગ કરી શકાતો નથી. એટલે કે જેટલા ચરણો વધતા જાય, જેટલા તબક્કાઓ વધતા જાય, કોઈ પણ આહાર શૃંખલામાં જેટલી કડીઓ વધતી જાય એટલી ઉર્જાનું પ્રમાણ કેવું થતું જાય? ઘટતું જાય. તો આના ઉપરથી એક સમજી શકાય છે કે માંસાહારી જે છે સજીવો એને જે આહાર તરીકે ખોરાકમાં ઉપયોગ કરે છે તો એની અંદર ખરેખર ઉર્જા વધારે મળશે કે સીધો જે વનસ્પતિને એટલે કે શાકાહારી ખોરાક ખાય છે એને ઉર્જા વધારે મળે? તો આના ઉપરથી આપણે ક્લિયર થઈ જાય. કારણ કે સૂર્ય ઉર્જા છે વનસ્પતિમાં, વનસ્પતિને સીધો જ હું ખોરાક તરીકે આહાર કરું તો કે વચ્ચેની અવસ્થાઓ બધી કપાઈ ગઈ તો કે મને સૌર ઉર્જામાંથી વનસ્પતિમાંથી ઉર્જા વધુ મળશે. પણ હું એની બદલીમાં સૌર ઉર્જામાંથી વનસ્પતિમાં ગઈ, વનસ્પતિમાંથી તૃણાહારીમાં ગઈ, એટલે તૃણાહારીને માંસાહારી તરીકે હું માંસનો આરોહણ કરું તો શું થવાનું? તો કે વચમાં એક અવસ્થા વધી એટલી ઉર્જા મારામાં ઓછી આવે. એટલે કે એટલી શક્તિ, એટલે કે હંમેશા શાકાહારી ખોરાકની અંદર ઉર્જાનો જથ્થો આપણને વધારે મળે છે, માંસાહારી ખોરાકની અંદર ઉર્જાનો જથ્થો આપણને કાયમ માટે ઓછો. કારણ કે કડીઓ અવસ્થાઓ એટલી વધે છે, એટલી ઉર્જાનો વ્યય થતો જાય છે. અહીંયા મેં સમજાવ્યું છે ચાર્ટ દ્વારા. તો સૌર ઉર્જા, સૂર્યપ્રકાશ એટલે કે ઉર્જા એ પહેલાં કેના માગે? તો કે આ વન ઉત્પાદકો એનો પ્રવેશ દ્વાર. ઉત્પાદકોમાંથી અમુક ટકા ઉર્જા પોતે વાપરી નાખી, બાકીની વૈદિક કેમાં ગઈ? તૃણાહારીમાં, સસલાહરણમાં. એમાંથી તૃણાહારી અમુક ટકા વાપરી નાખી, બાકીની કેનામાં ગઈ? નીચલી કક્ષાના માંસાહારીમાં ગઈ. અને નીચલી કક્ષામાંથી માંસાહારીમાંથી કેમાં ગઈ? છેલ્લે ઉચ્ચ કક્ષાના માંસાહારી. આ ઉચ્ચ કક્ષાના માંસાહારી પ્રાણીઓનો પછી કોઈ આહાર તરીકે ઉપયોગ કરતા નથી. એટલે એકંદરે જેમની આહાર શૃંખલા અને આહાર ઝાડ સમજાઈ ગયું એની આખું નિવસન તંત્રમાં ઉર્જાનું વહન કઈ રીતે થાય છે, કઈ રીતે વ્યય થાય છે, ઉત્પાદકથી લઈને ઉપભોગી સુધી કઈ રીતે એક માર્ગીય વહન થાય છે એ સમજી શકાય એવો ટોપિક છે. હવે આ ટોપિકના આધારે આપણે અહીંયા સાર આપ્યો છે. શેનો સાર આપ્યો છે? તો કે નિવસન તંત્રમાં ઉર્જા વહનના અભ્યાસ પરથી તારવણી સમજૂતી. તો આપણે નિવસન તંત્રની અંદર ઉર્જાનું વહન કેવી રીતે થાય સમજ્યા? તો કે એના ઉપરથી તારણ કાઢ્યું. તો કે શું તારણની સમજૂતી મેળવી? તો કે આના ઉપરથી સરળ સમજી શકાય એવો છે. તો કે લીલી વનસ્પતિઓ પ્રાપ્ત સૌર ઉર્જાના લગભગ 1% ભાગનું પર્ણો વાટે શોષણ કરી અને ખાદ્ય ઉર્જામાં રૂપાંતર, જે અહીંયા ટોપિક આપણે લીધો હતો. લીલી વનસ્પતિ સૌર, કારણ કે સૌર ઉર્જાનું પ્રવેશ દ્વાર લીલી વનસ્પતિ છે એટલે એની અંદર સૌર ઉર્જાનું વનસ્પતિની અંદર પ્રકાશનની ક્રિયા દ્વારા રાસાયણિક ઉર્જા રૂપે થઈને ઉર્જા વનસ્પતિએ ગ્રહણ કરી. પણ કેટલી? સૂર્યમાંથી જેટલી ઉર્જા હતી એમાંથી 1% ઉર્જા જ વનસ્પતિમાં દાખલ થઈ. જો સમજો એ 1% જેટલી જ ઉર્જા વનસ્પતિ પ્રકાશનની ક્રિયા દ્વારા પોતાની અંદર મેળવે છે. પછી એક પોષક સ્તરથી બીજા પોષક સ્તરમાં ઉર્જાના વહન દરમિયાન મોટા ભાગે ઉષ્મા ઉર્જા સ્વરૂપે પર્યાવરણમાં વ્યય થાય છે. અહીંયા આપણે છેલ્લો ટોપિક લીધો હતો. અહીંયા શું લીધું હતું આપણે? કે એક તરફી વહન પામે છે અને ઉર્જાનો જથ્થો પુનઃ ઉપયોગમાં આવતો નથી. એટલે કે ઘટાડો શું કામ થાય છે? આપણે અહીંયા ટોપિકે લીધો હતો કે એક કડીમાંથી બીજીમાં, એટલે કે ઉત્પાદકમાંથી તૃણાની માસામાં શક્તિમાં ઘટાડો શું કામ થઈ જાય છે? તો અહીંયા આપણને સમજાવે છે કે એક પોષક સ્તરથી બીજા પોષક સ્તરમાં તમે દાખલ થાવ છો એ વહન દરમિયાન મોટા ભાગે ઉષ્મા ઉર્જા રૂપે પર્યાવરણની અંદર ઉર્જાનો વ્યય થઈ જાય છે. એટલે દરેક અવસ્થાએ ઉર્જાનો જથ્થો ઘટતો જાય છે. પછી શું કહે છે કે ઉત્પાદકની સરખામણી ઉપભોગીઓ ઉર્જાનો વ્યય વધારે કરે છે. ઉત્પાદકની અંદર જે ઉર્જા આવી છે એના કરતાં પેલા ઉપભોગ્ય છે એની અંદર ઉર્જાનો વ્યય વધુ. શું કામને વધુ થાય છે? તો કે વનસ્પતિ છે વૃદ્ધિ કરે છે, શ્વસન કરે છે અને હલનચલન કરે છે. જો પ્રચલન નથી કરતી વનસ્પતિ, જ્યારે પ્રાણીઓ છે માંસાહારી છે કે બીજા, એ શ્વસન ક્રિયા, પાચન ક્રિયા, પ્રજનન ક્રિયા, ઉત્સર્જન ક્રિયા તો કરે છે, વૃદ્ધિને વિકાસ પણ કરે છે અને પોતે પ્રચલન પણ કરે છે. એટલા માટે ઉર્જાનો વ્યય વનસ્પતિની સાપેક્ષે વધારે વ્યય થાય છે. સીધી ભાષામાં કહીએ તો કે આપણે મોમેન્ટો વધારે કરવાનો થાય છે, જ્યારે વનસ્પતિને એક જ જગ્યાએ સ્થિર રહેવાનું થાય છે. એટલે એમાં ઉર્જાનો વ્યય ઓછો થાય છે, આપણે એવું કહી શકીએ. પછી શું કહે છે
કે નિવસન તંત્રને સતત ઉર્જાનો પુરવઠો મળવો જરૂરી છે. આ મહત્વનો મુદ્દો છે. કોઈ પણ નિવસન તંત્ર છે, આપણે આ ત્રીજા લેક્ચરની અંદર જોયું કે આહાર શૃંખલા અને આહાર જાળ, તો કે એક આહાર શૃંખલા છે બધી પૃથ્વી ઉપર એનું અસ્તિત્વ કેના આધારે છે? તો કે ઉર્જાના આધારે. જીવ માત્રને ઉર્જાની જરૂર પડે છે. એટલે એક તબક્કાથી બીજો તબક્કા, બીજા તબક્કા, ત્રીજા તબક્કા સુધી જો ઉર્જા રૂપાંતરણ ન પામતી હોય, ભલે ઓછા વધતા પડે, પણ ઉર્જા જો રૂપાંતરણ ન પામતી હોય તો એ આહાર શૃંખલા છે શું થઈ જવાની? ખંડિત થઈ જવાની છે. એટલે અહીં સ્પષ્ટ કહે છે કે કોઈ પણ નિવસન તંત્રો એની અંદર જે કંઈ આહાર શૃંખલાઓ છે એની એક કડીને ઉર્જાની જરૂર છે. એટલા માટે ઉર્જાનો પુરવઠો મળતો રહેવો પડે છે. જો કોઈ પણ કડીને ઉર્જા ન મળે તો એ કડી અહીંયાથી તૂટી ગઈ તો એ આખી આહાર શૃંખલા પણ બ્રેક થઈ ગઈ. સાંકળ હોય, લોખંડની સાંકળ હોય, કડીઓથી બનેલી, એમાંથી વચ્ચેની કડી તોડી નાખો તો સાંકળ શું થઈ જવાની? ટુકડા થઈ જવાની. એટલે આખી સાંકળને, આખી આહાર જાળને સંકળી રાખવા માટે એકમાંથી બીજામાં, બીજામાંથી ત્રીજામાં વધતા ઓછા પ્રમાણમાં ઉર્જા મળતી રહેવી જોઈએ. પછી પાંચમો ટોપિક શું કહે છે કે જૈવિક દરેક પોષક સ્તરે સજીવો વિવિધ જૈવિક ક્રિયામાં ઉર્જા વાપરે છે. અહીંયા પણ આપણે વાત કરી હતી કે ભાઈ એક પોષક સ્તરથી બીજાથી ત્રીજામાં ઉર્જા ઘટતી કેમ ગઈ? તો ફરીને મુદ્દો આ જ આવે છે. આના ઉપરથી જ આ તારણ આપણે કાઢીએ છીએ. તો કે શું કામ ઘટી? તો કે દરેક જે કડીઓ છે એ દરેક, દાખલા તરીકે વનસ્પતિ છે તો વનસ્પતિ અમુક ટકા ઉર્જા પોતાના જીવન માટે વાપરશે, બાકીની રિઝર્વ રહેશે, એ જ ઉર્જા તૃણહારીમાં આવશે. તો કે તૃણહારી દાખલા કે હરણ કે સસલું છે તો એ પોતાનું જીવનકાળ દરમિયાન અમુક ઉર્જા વાપરશે, બાકીની એની અંદર રિઝર્વ જમા થશે. એવી જ ઉર્જા માંસાહારીમાં જશે. એટલે અહીંયા સ્પષ્ટ કરે છે કે દરેક પોષક સ્તરે સજીવો જૈવિક ક્રિયાઓમાં ઉર્જા વાપરે છે. માટે ઉર્જાનો દરેક અવસ્થાએ ઉર્જાનો શું થતો ગયો? ઘટાડો થતો જાય છે. અને ઘટતો ઘટતો એ એક જ માર્ગી છે, ઘટવાની છે. ફરીને પાછી ઉત્પાદકની અંદર એ ઉર્જા આવી શકતી નથી. પછી શું કહે છે તો કે પ્રાપ્ત ઉર્જાના 10% ઉર્જા જ આ શૃંખલાના એક પોષક સ્તરથી બીજા પોષક સ્તરમાં જાય છે. હવે 10% એટલે ટોટલ 10% એવો અર્થ અહીંયા કાઢવાનો નથી. સૂર્યમાંથી ઉર્જા આવી 1% આવી વનસ્પતિની અંદર, તૃણહારીમાં, અરે સોરી ઉત્પાદકોની અંદર. હવે ઉત્પાદકમાંથી તૃણહારીમાં ઘટશે તો કે ઉત્પાદકમાંથી તૃણહાર જે 1% છે એના 10% કરવાના છે. એટલે કે પોઈન્ટમાં જતી રહી. જો સમજી લો એકદમ ઘટાડો થતો ગયો. જેટલો જથ્થો સૌર ઉર્જામાંથી વનસ્પતિમાં, એ વનસ્પતિ ઉર્જાનો તૃણહારી માંસાહારીની દરેક અવસ્થાની અંદર 10% જેટલો જ ઉર્જાનો ઉપયોગ થતો જાય છે. અને અંતિમ પોષક સ્તરે પછી ઉપયોગી ઉર્જાની માત્રા ખૂબ જ ઓછી હોય છે. એટલે અહીંયા પણ મેં તમને કીધું હતું કે સૌર ઉર્જા છે ઉત્પાદકોમાં, આમાં ઉર્જા વધારે હોય, આમાં કરતાં આમાં ઓછી હોય, આમાં કરતાં આમાં ઓછી હોય, આમાં ઓછી હોય. શું કામને ઓછી હોય આપણે એ સમજ્યા. તો કે હવે સીધો જે ઉત્પાદકો એટલે લીલી વનસ્પતિને ખોરાક તરીકે ખાઈએ એની અંદર ઉર્જા વધારે મળે કે જે ઉચ્ચ કક્ષાના માંસાહારીને ખોરાક તરીકે ખાઈએ તો વધારે ઉર્જા મળે? તો સ્પષ્ટ થઈ જાય છે કે જે સજીવો શાકાહારી છે એની અંદર ઉર્જા વધુ હોય છે, જે સજીવો માંસાહારી છે એની અંદર ઉર્જા ઓછી હોય છે. શું કામને? તો કે છેલ્લે જો અહીંયા બતાવે છે ઉત્પાદકના સ્તરે ઉર્જા વધુ છે એ સજીવોની અંતિમ પોષક સ્તરે પછી ઉપયોગી થતા છેલ્લે ઉપભોગ્ય ઉચ્ચ કક્ષાના માંસાહારી, તો એની અંદર ઉર્જાનું પ્રમાણ ઘટતું જાય છે. આ સ્પષ્ટ થઈ જાય છે. અને છેલ્લો ટોપિક છે ઉત્પાદક સ્તરે સજીવોની સંખ્યા સૌથી વધુ છે અને ઉચ્ચ માંસાહારી સ્તરે સજીવોની સંખ્યા સૌથી ઓછી છે. આ સરળથી સમજી શકાય છે. એટલે આનો સીધી ભાષામાં આપણે અર્થ કાઢીએ તો કે પૃથ્વી ઉપર વનસ્પતિ સૃષ્ટિની સંખ્યા વધુ છે, જ્યારે છેલ્લી અવસ્થાવાળી, છેલ્લે તબક્કાની છેલ્લી કડીનો કોઈ પણ પોષક તત્વ છે, છેલ્લો તબક્કો છે કયો છે? ઉચ્ચ કક્ષાનું માંસાહારી છે, સિંહ, વાઘ, દીપડા, ચિત્તાઓ. તો કે જીવ સૃષ્ટિની અંદર એની સંખ્યા ઓછી છે, પણ ઉત્પાદક તરીકે વનસ્પતિ સૃષ્ટિની સંખ્યા સૌથી વધુ છે. એટલે એ કહેવા માંગે છે ઉત્પાદક સ્તરે સજીવોની સંખ્યા, ઉત્પાદક એટલે કોણ? તો કે વનસ્પતિ સૃષ્ટિની સંખ્યા સૌથી વધુ છે અને ઉચ્ચ માંસાહારી એટલે છેલ્લી કક્ષાના માંસાહારી, તો કે એની સંખ્યા, સજીવોની સંખ્યા કેવી છે? ઓછી છે. એટલે આ પ્રશ્નના આધારે આ એનું તારણ છે. અસ્તુ.